जब आपको चर्च में जाने का मन नहीं है, क्या आपको पता आपको क्या करनी है? प्रार्थना। जब आपके हाथ में पैसा आया और आपका दशमांश देने का मन नहीं है, क्या आपको पता आपको क्या करनी है? प्रार्थना। जब आपको धोखा देने का मन हो रहा है, क्या आपको पता आपको क्या करनी है? प्रार्थना। जब आपको व्याभिचार करने का मन हो रहा है, क्या आपको पता आपको क्या करनी है? प्रार्थना। जब आपका गलत रास्ते में जाने का मन हो रहा है, क्या आपको पता क्या करनी है आपको? प्रार्थना, ताकि आप उस गलत रास्ते में ना जाओ, आपके अंदर सामर्थ्य आ जाए, हिम्मत आ जाए। जो यीशु मसीह का मनुष्य को हमेशा प्रार्थना करे, जो हार नहीं माननी चाहिए। आप हार ना मानो, गलत रास्ते में जाने की इच्छा को आप क्या कर लो, कंट्रोल। प्रेज़ द लॉर्ड, हालेलुया। स्वागत है आप सबका आज की सुंदरी सभा में। ये समय प्रार्थना का है, जहाँ कहीं भी आप है अपनी प्रेयर की पोजीशन ले सकते हैं, अपने पड़ोसियों को बुला सकते हैं। जब चर्च में है, आप सेंटर में है, आप कहीं पर भी है, ये समय है प्रार्थना का। अपने हाथों को उठाइए, परमेश्वर पे अपना ध्यान लगाइए, उसकी स्तुति प्रशंसा में अपने मुँह को खोलिए और अन्य भाषाओं में परमेश्वर की प्रशंसा करें और बोल के परमेश्वर की स्तुति आराधना करें। धन्यवाद परमेश्वर, धन्यवाद। प्रेज़ द लॉर्ड। आज का हमारा प्रार्थना का बिंदु है, हम प्रार्थना कर रहे हैं उन लोगों के लिए जिनका उद्धार नहीं हुआ है और परमेश्वर के राज्य में उन पके हुए खेतों से आत्माओं की एक महान फसल आ रही है। हालेलुया। वचन लिया गया है यूहन्ना उसका 4:35 वचन। क्या तुम नहीं कहते कि कटनी होने में अभी भी 4 महीने पड़े हैं? देखो, मैं तुमसे कहता हूं, अपनी आंखें उठाकर खेतों पर दृष्टि डालो कि वे कटनी के लिए पक चुके हैं। हालेलुया। हम जुझार रूप से आत्मा की भाषाओं में प्रार्थना करेंगे और मध्यस्थता करेंगे उन लोगों के लिए पूरे विश्व भर में जिनका उद्धार नहीं हुआ है और आत्माओं की महान फसल हम परमेश्वर के राज्य में बुलाते हैं सारे देशों में से। हालेलुया, परमेश्वर की स्तुति हो। आइए प्रार्थना करते हैं, आत्माओं की महान फसल पूरे विश्व भर में सारे देशों में से परमेश्वर के राज्य में ये पके हुए खेतों में से आत्मा की महान फसल हमारे चर्चिस में आ रही है, परमेश्वर के राज्य में आ रही है, हमारे सेंटर्स में, हमारे सेल में आ रही है। रोंकली ग्रास जे गेब्रोलो गोंदले गजी तरह के दरबदा मारो लेमो सईर ले ब्रोलोस आंगली गोंदले गजी दरा लेमो लेबो रे ईब्रोलो बदांग ले गेदले के दरबदा मारो मलिंग देंग दा अलोज आरी गे अलोज आली गे अलोज आली गे मोलो समांग दे रे बोस आंगली गजा ondele gebrulo bo shakira la mandele gedri gedrbada angli gza aloz e is az iza a aziga a az ibrulo bo indele gebrulo bondele gzidele gedrbada mangroz a lekiza lengre de ondele gzidele gedrbada mangloz ang dire le gebrulo bondele gzidele bada angle gedri gedrbada ma ma mang le de ge la la raha za ha lokoz oz ire le ge le mer mang la ha le me me mang ंग
ब्राला बदा आंगले गे रोडो बोंदले गे जिंदगी की तरफ ला आंगले गे जहा लगा आंगले गे इज अकुलो दीर आदरी गजालो जालो इंदले गे रोडो बोंदले गे जी तरफ मारो लो बो शहाले गे रोडो बोंदले गे जी दले गे तरफ की तरफ मांगला मरांगला मरांगले गे रोडो बोंदरी गे जी रा जी गरी गा जी गा जी गरे बोश आले केश इंदले गे तरफ की तरफ ला ओ लमांक लोंग लीब्र अलावा रीज Alabahaz, Azahaz, Hazre, Lige, Rege, Gebrosh, Akrem. Oh, hallelujah, hallelujah, hallelujah. ओ धन्यवाद परमेश्वर. जैसे हम प्रार्थना करते हैं परमेश्वर, हाँ परमेश्वर हमारी निगाहें उन पके हुए खेतों पे जा रही परमेश्वर. ओ जिनके हृदय परमेश्वर तैयार है परमेश्वर, जिनको आपने तैयार किया है परमेश्वर, हाँ परमेश्वर, हाँ हाँ परमेश्वर, हाँ परमेश्वर, वो मजदूर तैयार हो रहे ताकि वो उन लोगों तक पहुँच सके परमेश्वर, जिनके हृदय तैयार है परमेश्वर ताकि हम उन्हें आपके राज्य में ला सकें. हाँ परमेश्वर पूरे विश्व भर में सारे देशों में विशेष रूप से भारत में परमेश्वर, हाँ परमेश्वर, ये आत्माओं की महान फसल हमारे चर्चिस में आ रही प्रभु यीशु मसीह के नाम में. ओ धन्यवाद परमेश्वर, धन्यवाद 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 परमेश्वर, धन्यवाद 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 परमेश्वर. और ये सारी प्रार्थनाएं हम प्रभु यीशु मसीह के महान नाम में करते हैं, आमीन. धन्यवाद सत्यनिष्ठ पिता, आखी दुनिया ना सृष्टि करता, महिमाना प्रभु, महिमाना पिता. धन्यवाद अमारो घर अमारो सामर्थ बनवा माटे, धन्यवाद तमारा वचनों द्वारा हमने चलावा माटे, धन्यवाद अमने समझवावाड़ू हृदय आपवा माटे, धन्यवाद आपीशे प्रभु, धन्यवाद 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 आपीशे तमारा आत्मा माटे, तमारा आत्मानी सेवा माटे, धन्यवाद प्रभु, धन्यवाद अमने सुरक्षित रखवा माटे, धन्यवाद ये आनंद माटे जी तमे अमने आप्यो छे, ने सफलता माटे जी तमे अमने आपी छे, आभार मानिए छे. आ समय माटे आभार. अमे कहे छे अमारा आत्मा ने अमारा मस्तिष्क खुल्ला छे प्रभु तमारा वचन द्वारा सांभळवा ने ग्रहण करवा माटे, अने आ प्रार्थना ने प्रभु ईसुना नाममां मांगीए छे, आमेन. प्रेज लॉर्ड. बेसी सको छो तमे? हालेलुया. केम छो तमे? पड़ोसी नुं स्वागत करी सको, स्वागत करी सको छो, कहो स्वागत छे तमारुं चर्च. वाव, બે ત્રણ સન્ડે થી આપણે વાતચીત શરૂ કરી છે. સુવાર્તા દરેક પેઢીની જરૂરત. પ્રેઝ ધ લોર્ડ. પડોશીને કહો સુવાર્તા દરેક પેઢીની જરૂરત, એટલે કે સુવાર્તા તમારી પણ જરૂરત છે. પ્રેઝ ધ લોર્ડ. કદી પણ ન ભૂલો જ્યારે આપણે બીજાઓને સમાધાન આપવા જઈ રહ્યા છે કે આ સમાધાન આપણી માટે પણ છે. જો દુનિયાને સુવાર્તાની જરૂરત છે તો મને પણ સુવાર્તાની જરૂરત છે. એવા ના ડોક્ટર બની જાઓ જે બીજાઓને દવા આપે અને પોતે દવા લેવાનું ભૂલી જાય. પ્રેઝ ધ લોર્ડ. ચલો નીતિ વચન ચોથો અધ્યાય 20-27 વચન KJV-માંથી જોઈશું, પછી MSG-માંથી. તેણે કહ્યું કે મારા દીકરા મારા શબ્દો પર લક્ષ આપ, મારી વાતો પર કાન ધર, તેઓને તારી આંખ આગળથી દૂર ન થવા ન દે, તેઓને તારા હૃદયમાં રાખ. પ્રેઝ ધ લોર્ડ. વિચાર કરીને જો કેટલી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આગળ, જે તેઓને મળે છે તેઓને તે જીવનરૂપ છે અને તેમના આખા શરીરને આરોગ્યરૂપ છે. પ્રેઝ ધ લોર્ડ. આગળ, પૂર્ણ ખંતથી તારા હૃદયની સંભાળ રાખ, કેમ કે તેમાં જ જીવનનો ઉદ્ભવ છે. આગળ, આડું મોડું તારી પાસેથી દૂર કર અને હઠીલા હોઠ તારાથી દૂર રાખ. આગળ, તારી આંખો સામીની નજરે જુએ અને તારા પોપચા તારી આગળ સીધી નજર નાખે. આગળ, તારા પગનો માર્ગ સપાટ કર અને તારા સર્વ રસ્તા નિયમસર થાય. પ્રેઝ ધ લોર્ડ. અને છેલ્લું, જમણે કે ડાબે હાથે મરડાઈને જતો નહીં, દુષ્ટતાથી તારો પગ દૂર કર. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા. વિચાર કરીને જો કેટલી સુંદર વસ્તુ પ્રભુ અહીંયા કહી છે કે ઓ કે ખ્રિસ્તી માટે જીવન કેવું હોવું જોઈએ. અને કોઈ પણ વ્યક્તિ જે રસ્તા પર ચાલી રહ્યો છે તે હંમેશા આ આશીર્વાદોને પોતાના જીવનમાં જોશે જેની આશીષોની પરમેશ્વર વાત કરે છે. તો ફરીથી જઈએ 20મા વચનથી. મારા દીકરા મારા શબ્દો પર લક્ષ આપ, મારી વાતો પર કાન ધર, તેઓને તારા આંખ આગળથી દૂર ન થવા દે, તેઓને તારા હૃદયમાં રાખ. એટલે કે વચન કેવળ સાંભળવા માટે નથી, તેને કાનમાંથી સાંભળીને હૃદયમાં જવાની જરૂર છે, તેને ત્યાં બન્યા રહેવાની જરૂર છે.
કે વચન દિમાગમાં કામ નથી કરતું, વચન આત્મામાં કામ કરે છે. જો તમે એક બીજને લઈ લો, જો તમે એક બીજ લઈ લો અને તમે જીવનભર તમારી મુઠ્ઠીમાં તેને રાખો, તેની ઉપર કોઈ વૃક્ષ નહીં ઉગે. એક તમે બીજને લો અને સોનાની બનેલી ખુરશી પર મૂકી દો, ત્યાં વૃક્ષ નહીં આવે. તમે એક બીજને લો અને હીરાથી બનેલા વાટકીમાં મૂકી દો, ત્યાં વૃક્ષ નહીં આવે. બીજને લઈ જઈને માટીમાં નાખી દો, તમે કહેશો ઓ માટી છે, વૃક્ષ આવી જશે. એવી રીતે જ્યારે વચનથી તમે પરિણામ ઈચ્છો છો, તો વચનોને મન સુધી પહોંચવું પડશે, આત્મા સુધી પહોંચવું પડશે. પ્રેઝ ધ લોર્ડ. જો વચન મન સુધી નહીં પહોંચે તો વચન પરિણામ ઉત્પન્ન નહીં કરે, કેમ કે વચનોને ત્યાં સુધી પહોંચવાની જરૂરત છે. જો તમે વચનોને દિમાગમાં છોડી દીધા તો વચન કામ નહીં કરે. એને એ જ કારણ છે કદાચ કે કેટલા લોકોના જીવનનું વચન કામ કરે છે, કેટલા લોકોના જીવનનું વચન કામ નથી કરતું. કેમ કે કેટલા લોકો સાંભળે છે અને એ વચન તેમના દિમાગના સ્તર સુધી રહે છે, તેમના આત્માના સ્તર સુધી જતું નથી. વિચાર કરીને જો એને શું કહ્યું, ચલો ફરી વાંચીએ. રસ્તો દેખાઈ રહ્યો છે બધાને? ચલો 20 થી ફરી શરૂ કરીએ. મારા દીકરા મારા શબ્દો પર લક્ષા. તો પહેલી વસ્તુ શું થઈ ગઈ? અટેન્શન. પડોશીને કહો અટેન્શન. અને આજના સમયમાં તો આ શબ્દ ઘણો મોટો છે. લોકોની અટેન્શન ઘણી ઓછી થઈ ગઈ છે. 5 સેકન્ડમાં ડિસાઈડ કરી લે કે આ વિડીયો જોશે કે નહીં જોવે. પ્રેઝ ધ લોર્ડ. પ્રેઝ ધ લોર્ડ. વિચાર કરો, જો બાળકો સ્વાઇપ કરે છે, તમને ખબર છે સ્વાઇપ કેમ કરાવે છે? કેમ કે સ્વાઇપ કરવા તમારો ડોપામાઇન રિલીઝ થાય છે, તમને ખબર છે. તમે સ્વાઇપ કરો, તમને લાગે તમે ઘણા અમીર થઈ ગયા છો, તમને એવું લાગશે કે ઘણા તમે સફળ થઈ ગયા કેવળ સ્વાઇપ કરીને. હા હા, મને ખબર છે. હા, એટલે તમે કયો ફીચર બનાવો? સ્વાઇપ કરવાનો. જો તો આમ આમ કરીને કેટલા લોકોને યાદ છે પહેલી વાર તમે સ્વાઇપ કર્યું, તો બીજાઓ જ્યારે સ્વાઇપ કરતા હતા તેઓ આપણા કરતા બેટર લાગતા હતા. યાદ આવે છે પહેલો દિવસ? કેટલા લોકો છે મેં કોઈ સ્વાઇપ કરતો તમને લાગતું ઓ કેટલો જબરજસ્ત વ્યક્તિ છે, સ્વાઇપ વાઇપ કરે છે. એ આપણી માટે શું તો એટ્રેક્શન હતું. એને કહ્યું, મારા દીકરા મારા શબ્દો પર લક્ષ રાખ, કેમ કે પરમેશ્વરને ખબર હતી કે એક દિવસ આવશે જ્યારે લોકોનું ધ્યાન રાખવું ઘણું મુશ્કેલ બની જશે. આ વસ્તુ પર ઘણું ઓછું રહેવાનું હતું. 5 સેકન્ડ વિચારે છે, પછી કઈ બીજે જતા રહે છે. પ્રેઝ લોર્ડ. બોલો, હું ધ્યાન આપી શકું છું, હું ધ્યાન આપી શકું છું. ધ્યાન રાખો, સૌથી પહેલી વસ્તુ છે તમારું ધ્યાન. દુનિયામાં જેટલી પણ વસ્તુ છે તમારા ધ્યાન ભંગ કરવા માટે છે. હવે તમારે ડિસાઈડ કરવાનું તમે ધ્યાન કેવી રીતે આપશો. જો તમે મોબાઈલ ફોનમાં 24 કલાક લાગેલા છો, તમે તમારી વાતોમાં 24 કલાક લાગેલા છો, તમને કદી પણ ધ્યાન આપવાનું નહીં આવડે. ઓ તમે બાળકોને પૂછો, ઓ બાળક ઉપર ભણવાનું ઘણું પ્રેશર છે. ભણવાનું પ્રેશર નથી, ધ્યાન આપવાનું પ્રેશર છે. ધ્યાન આપવાનું પ્રેશર. વાત એ નથી કે ભણતર મુશ્કેલ થઈ ગયું છે. ભણતર તો એ જ છે જે પહેલા હતું. આજે પણ 2+2=4 થાય છે, છે કે નથી? શું 2+2=6 થઈ ગયું? પાયથાગોરસનો 9 નિયમ આવી ગયો? નહીં, એ જ ન્યૂટનના સિદ્ધાંત છે. મુશ્કેલી શું થઈ ગઈ? બાળકોને ધ્યાન આપતા નથી આવડતું. 1 કલાક ધ્યાન આપીને તેમને દિમાગની નસો ફાટવા લાગે છે. ધ્યાન રાખો, બાઇબલ કહે છે વિશ્વના ભ્રષ્ટ પ્રભાવોથી બચ્યા રહો. તો તમારે પોતાને બચાવીને રાખવો પડશે. તમારા મોબાઈલથી દૂર રહેતા શીખો. તમારે ધ્યાન લગાવવાનું શીખવું પડશે. ઘણી બધી વસ્તુઓની વચમાં તમારે ધ્યાન લગાવતા શીખવું પડશે. પરમેશ્વરને ખબર હતી આ એક દિવસની મુશ્કેલી થશે. જ્યારે તમે શરૂઆતથી કહી દીધું, પરમેશ્વર જો તું મારા વચન સાથે સંબંધ રાખે ત્યારે પૂરા ધ્યાન સાથે. પ્રેઝ ધ લોર્ડ. જ્યારે મારા વચનની વાત આવે, તેને ખબર છે કેમ કે આ વચનને ક્યાં સુધી પહોંચવાનું છે. તેને ખબર, તેણે આ વચન બનાવ્યું છે અને તેને એ પણ ખબર છે વચન કેવી રીતે કામ કરશે. તેને કોઈ મારા દીકરા મારા શબ્દો પર લક્ષ આપ. જ્યારે તું આ કરી રહ્યો છે ત્યારે બીજા પર ધ્યાન ના આપ. એવું નહીં તમે આ કરી રહ્યા છો, ખાવાનું પણ બનાવી રહ્યા છો, આ પણ વાત કરી રહ્યા છો, તો તમને લાગે તમે વચન વાંચી લીધું. નથી, નથી વાંચ્યું. વચન ત્યારે જ આગળ વધશે, પહેલા સ્ટેજથી બીજા સ્ટેજમાં, જ્યારે તમે એ કરી લીધું, જ્યારે વચન તમને કરવા કહે છે. પ્રેઝ ધ લોર્ડ. હાલેલુયા. કેટલા લોકો છે મારી સાથે? તો આપણે ચલો મેઇન વચનમાં જઈએ છીએ, જ્યાં આપણે વાત કરી રહ્યા છીએ કે સુવાતા દરેક પેઢીની જરૂરત. પ્રેઝ ધ લોર્ડ.
અને અમે કહ્યું કે આ સુવાર્તા કોની વાત કરે છે? અનંત જીવનની. અને અમે કહ્યું કે આ સુવાર્તા વાત કરે છે સત્યનિષ્ઠાની. ચલો આગળ વધી છે. એમાં તે જીવોને મળે છે તેઓને તે જીવનરૂપ છે અને તેમના આખા શરીર માટે આરોગ્યરૂપ છે. પ્રેઝ લોર્ડ. વચનથી મોટી કોઈ દવા નથી. હાલેલુયા. વચનથી મોટી કોઈ દવા નથી અને વચન દવાની જેમ કામ કરે એની માટે વચનને ક્યાં પહોંચવાનું છે? આત્મામાં. ઘણા લોકો છે, ઓ પાસ્ટર મારી બીમારી નથી દૂર થઈ રહી. તો તમારું વચન આત્મા સુધી પહોંચી રહ્યું છે. જો વચન આત્મા સુધી નહીં મળે તો એ સાજાપણું નહીં આપે. પ્રેઝ લોર્ડ. ભૂલશો નહીં, આ એ બેઝિક્સ છે જે તમારે હંમેશા યાદ રાખવાના છે, જેથી વચન દરેક સમયે તમારી માટે પરિણામો પેદા કરી શકે. પ્રેઝ લોર્ડ. તો તમને જો જીવન જોઈએ છે તો એ વચન જીવન ક્યાં છે? વચનમાં. પડોશીને કહો, જીવન કેવળ વચનમાં છે. ધ્યાન રાખો, લોકો જીવન વધારી શકે છે પણ જીવન આપી શકતા નથી. માણસ એ વિચારી રહ્યો છે હંમેશા કેવી રીતે જીવતો રહું. મેં ગઈ વખતે પણ તમને કહ્યું કે માણસ મરેલાઓને જીવતો કરવાના વિષયમાં નથી વિચારતા. આ તો માણસના દિમાગમાં પહોંચ્યું પણ નથી. કેમ કે આ કેવળ કામ પરમેશ્વર કરી શકે છે, બીજું કોઈ નથી કરી શકતો. જીવતા કરવાનું કામ કેવળ પરમેશ્વર કરી શકે છે. પ્રેઝ ધ લોર્ડ. તો માણસ ઉંમરને લાંબી કરવાના વિષયમાં વિચારી શકે છે, થવાનું નથી. કેમ પરમેશ્વરે ઉંમર કેટલી કરી દીધી છે? 120. ઘણા લોકો જો અમે મશીનથી ઉંમર વધારે લઈશું. હવે એ મનુષ્ય નથી બચ્યો. વિચાર ધ્યાન રાખો, પરમેશ્વરના હિસાબે મનુષ્ય કોણ છે? જે રાગથી આવ્યો છે, મનુષ્યના બીજથી આવ્યો છે. આ અનાકવંશીઓને એ બધા જે બાઇબલ વાંચશો તો પરમેશ્વર તમને મનુષ્ય પણ નથી માનતા. ધ્યાન રાખો. એટલા લોકો છે જે શૈતાનથી પીડિત, પણ કેટલાક લોકો છે જે શૈતાનના બાળકો છે. તો જ્યારે વાત કરે છે શૈતાનના બાળકોની, તો એ બે પ્રકારના લોકો. એક એવા લોકો જે પોતાના કર્મોથી શૈતાનના સંતાન કહેવાય છે, અને બીજા જે પેદા થવાની સાથે તેઓ શૈતાનના સંતાન કહેવાય છે. યાદ છે આ બધું? અમે તમને શીખ્યું હતું, શૈતાનને બાળકો એ છે કે જે સ્વર્ગદૂતો જ્યારે ત્યાં નીચે પડ્યા હતા ત્યારે તેઓ મહિલાઓ સાથે બાળકો પેદા કર્યા. એ બાળકોની જે વંશાવળી છે એને કહે છે બાળક. બાઇબલ શું કહે છે? શૈતાનના અસલી બાળકો, જેઓ મનુષ્ય જ નથી, તેમનો ઉદ્ધાર પણ નથી થઈ શકતો. ઉદ્ધાર મનુષ્યો માટે છે, ઉદ્ધાર હાઇબ્રિડ માટે નથી. કોની માટે નથી? હાઇબ્રિડ માટે નથી. એ જ કારણ છે કે શૈતાન શું કરવા માંગે છે? મનુષ્યની નસલ ખરાબ કરીને હાઇબ્રિડ નસલ પેદા કરવા માંગે છે. તો તમારે ધ્યાન આપવું પડશે કે તમે વેક્સિન લઈ લીધી, એ વેક્સિનમાં એ તમને હાઇબ્રિડ બનાવવા માટે છે, અડધો માણસ અડધું મશીન. હવે તમારો ઉદ્ધાર નથી થઈ શકતો, કેમ કે એ વ્યક્તિ મનુષ્ય જ નથી બચ્યો, તેના ડીએનએ બદલાઈ ગયા છે. એ જ કારણ છે કે તેઓ ડીએનએ ચેન્જ કરવા માટે પાછળ પડ્યા છે. એમને બાઇબલ ખબર છે કે ઉદ્ધાર કોની માટે છે? ઉદ્ધાર મનુષ્યો માટે છે. તો તમારે ધ્યાન આપવું પડશે કે આ દુનિયા તમારી સાથે શું કરી રહી છે. પ્રેઝ લોર્ડ. તો બોલો, સુવાર્તા. ચલો એક વાંચી, બીજો તિમોથી બીજો અધ્યાય 8મો વચન. ઈસુ ખ્રિસ્ત જેમને મારી સુવાર્તા પ્રમાણે મોયેલામાંથી ઉઠાડો આવ્યો, એ દાઉદના સંતાન. એ જ કારણ છે કે પરમેશ્વર વારંવાર વંશાવળી બતાવે છે. વારંવાર કે છે ઇબ્રાહીમની સંતાન. આ વંશાવળી છે ઘણી જરૂરી છે કે આપણો વંશ શું છે. ઈસુ ખ્રિસ્ત જેમને મારી સુવાર્તા પ્રમાણે મોયેલામાંથી ઉઠાડવામાં આવ્યા, જે દાઉદના સંતાનના છે તેમને યાદ રાખ. વાવ. વિચાર કરો, પાઉલે શું કહેવાનું શરૂ કરી દીધું કે ઈસુ ખ્રિસ્તને યાદ કર જે દાઉદના વંશમાં છે, મોયેલામાંથી ઉઠાડવામાં આવ્યા, જે મારા સુવાર્તાના અનુસાર છે. હવે પાઉલ કહી રહ્યો છે કે ના કેવળ મારી એની પાસે સુવાર્તા હતી, એની પાસે પોતાની સુવાર્તા હતી. મારી સુવાર્તા. તો જ્યારે આપણે વાત કરીએ છીએ સુવાર્તાની, તો આ સુવાર્તાને તમારી સુવાર્તા બનવાની છે. તમે નથી કહી શકતા કેવળ બાઇબલનો સુવાર્તા, તેને બનવાનું છે તમારી સુવાર્તા. કેવો કેવળ ઈસુ ખ્રિસ્ત જીવતો તે તમને ખબર હોવી જોઈએ. એ તમારા વચન બની જાય છે, તમારા વિચાર બની જાય છે,
કેવળ ચર્ચની વિચાર નથી જે તમને શીખવાડ્યા હતા, હવે આ તમારા વિચાર છે જેના આધારે તમે જીવી રહ્યા છો. આ એ વિચાર છે જે તમારા જીવનને દિશા આપે છે. આ સુવાર્તા પાસે ક્રિસ્ન સુવાર્તાથી વધારે, પાઉલની સુવાર્તા કરતા વધારે, પાસે આઇઝેકની સુવાર્તા કરતા વધારે તમારો પોતાનો સુવાર્તા બનવાનો છે. પ્રેઝ લોર્ડ. બોલો, મારી સુવાર્તા, મારી સુવાર્તા. તમારી પાસે એક સુવાર્તા હોવી જોઈએ. એ જ કારણ છે કે આ સુવાર્તા તમારે ઘણી સારી રીતે સમજવાની છે, એ તમે પોતાની સુવાર્તા આપી શકો. શું તમને ખ્યાલ છે ઘણા લોકો પાસે પોતાની સુવાર્તા નથી? તેમના મોંથી ગમે ત્યારે નીકળે છે, એવું બધું બેકાર છે, કશું થવાનું નથી. તેમના મોંથી કઈ સુવાર્તા નીકળતી જ નથી. 24 કલાક તેઓ પરેશાન છે. આ મુશ્કેલીમાંથી પેલી મુશ્કેલીમાં, પેલી મુશ્કેલીમાંથી બીજી મુશ્કેલી, તેમની પાસે પોતાનો કોઈ સુવાર્તા નથી. તેઓ લોકોને નથી કહી શકતા કે પરમેશ્વરે તેમના જીવનમાં શું કર્યું. તેમની પાસે પોતાની સુવાર્તા નથી, તેમની પાસે પોતાની સાક્ષી નથી. પ્રશ્ન એ જ છે, શું તમારી સુવાર્તા તમારી પાસે છે? શું છે તમારી સુવાર્તા? તમે શું છોડ્યું છે? તમે આ ક્યારે એક મુશ્કેલ જગ્યા ઉપર મોટા નિર્ણય લીધા હતા? પ્રેઝ લોર્ડ. ઓ પાસ્ટરે અમારી સાથે વાત નહીં કે અમે ચર્ચ છોડી જઈ રહ્યા છે. જ્યારે પાસ્ટરે એમની સાથે વાત કરવા માંગતા હતા, પાસ્ટરનો ફોન એમણે ઉઠાવી લીધો હતો. પ્રેઝ લોર્ડ. વિચાર કરીને જુઓ, પાસ્ટરે મેમ્બર સાથે વાત કરવાની છે અને મેમ્બર કહે છે તેઓ બિઝી છે. પણ પાસ્ટર બિઝી નથી હોઈ શકતા. આ મેમ્બર જે કશું નથી કરી રહ્યા, આ મેમ્બર બિઝી છે. આ પાસ્ટર જે 1000 ચર્ચ ચલાવી રહ્યા છે, એની પાસે ટાઈમ હોવો જોઈએ. પછી મુશ્કેલી આવે છે કે અમે જીવનમાં આગળ નથી વધી રહ્યા. પ્રશ્ન એ, તમારી સુવાર્તા શું છે? તમે આ વસ્તુમાં કેટલો ભરોસો કરો છો? શું છે તમારો ભરોસો? તમે ચર્ચમાં કેમ આવ્યા? ઈસુ ખ્રિસ્ત સાથે તમે કેમ જોડાયેલા છો? શું તમે તેની માટે મરવા તૈયાર છો? જો સુવાર્તા માટે તમે મરવા તૈયાર નથી, તો તમારી પાસે કોઈ સુવાર્તા નથી. સુવાર્તા જીવન આપે છે, પણ આ જીવનની કિંમત છે તમારી પોતાનું જીવન. પ્રેઝ લોર્ડ. ઈસુ ખ્રિસ્તે કહ્યું કે જે બચાવશે એ ખોઈ દેશે અને જે ખોશે એ પામશે. કેટલા લોકોને યાદ છે? જે પોતાના જીવનની ચિંતા કરશે એને કંઈ નહીં મળે, અને જે જીવનની ચિંતા નહીં કરે એને બધું મળશે. તો આ સુવાર્તા જીવન આપે છે, અને એના જીવનની કિંમત શું છે? તમારું પોતાનું જીવન. શું આ સુવાર્તા માટે તમે મરવા તૈયાર છો? ઓહો પાસ્ટર, અમે ચર્ચમાં આવ્યા છીએ, હવે અમારી દીકરીની લગ્ન નહીં થાય. પણ આટલી જ વસ્તુ, શું છે આ સુવાર્તા? શું છે આ સુવાર્તા? પ્રેઝ લોર્ડ. એ જ કારણ છે ઘણા લોકોને કંઈ દેખાતું નથી. પરમેશ્વરને પણ ખબર છે કે તેમની સુવાર્તા શું છે. અંદરથી પ્રભુ આપણું હૃદય જાણે છે કે આપણે સુવાર્તા માટે, શું છે આ સુવાર્તા, શું આ સુવાર્તા માટે મરવા તૈયાર છે. બોલો, મારી સુવાર્તા, મારી સુવાર્તા. પડોશીને કહો, તમારી સુવાર્તા. તો આપણી બધા પાસે શું હોવું જોઈએ? પોતાની સુવાર્તા, પોતાની સુવાર્તા જેની માટે આપણે મરવા તૈયાર છે. જો આ સુવાર્તા માટે તમે મરવા તૈયાર નથી, તો આ સુવાર્તા કદાચ જીવન પણ નહીં આપે. પ્રેઝ લોર્ડ. હાલેલુયા. ધ્યાન રાખો, આ સુવાર્તા આપણા સુધી લાવવા માટે કોઈ મર્યું. ઇનફેક્ટ ઈસુ ખ્રિસ્ત પછી પણ 1000 લાખો લોકો મર્યા, જેના કારણે સુવાર્તા આપણા સુધી આવી છે. ઇનફેક્ટ આ બાઇબલને છાપવા માટે લાખો લોકો મરી ગયા. લાખોએ પોતાનું ખૂન વહેવડાવ્યું કે આ સુવાર્તા આપણા સુધી આવી. તો હવે આ સુવાર્તાને આપણી સુવિધાથી નથી જીવી શકતા. આ સુવાર્તા માટે આપણે મહેનત કરવી પડશે, બીજાઓ સુધી લઈ જવું પડશે. સુવાર્તાથી તમારે લેવાનું નથી, સુવાર્તા તમારે બીજાઓને આપવાની છે. પ્રેઝ લોર્ડ. બોલો, સુવાર્તા બીજાઓને આપવાની છે. પણ લોકો શું કરે છે? સુવાર્તાથી લેતા રહે છે. અમને શું મળ્યું, અમને શું મળ્યું,
તમને શું મળ્યું? સવાલ એ છે કે સુવાર્તા તમારી પાસે આવી જ એટલા માટે હતી કે બીજાઓને આપવા માટે? તમારી સુવાર્તા તો તમારી પાસે શું હોવાની છે? તમારી સુવાર્તા જેની પર તમારે ભરોસો કરવાનો છે કે આખી દુનિયા બદલી શકે છે, અને આ સુવાર્તા તમે સતત બીજાઓને આપતા રહેશો, આ તમારો ભરોસો છે. તમારે સુવાર્તાથી કશું નથી જોઈતું. જે દિવસે તમે સુવાર્તાથી કશું નથી ઈચ્છતા, એ દિવસે જોજો તો સુવાર્તા તમને કઈ કઈ વસ્તુ આપશે. સુવાર્તા, પ્રેઝ લોર્ડ. કહો મારી સુવાર્તા, મારી સુવાર્તા. સુવાર્તા સાથે તમારો પણ સંબંધ આવો જ છે. શું તમારા વિશ્વાસમાં આ માસુમિયત? પછી જ્યાં સુવાર્તા તમે ખુશ છો, તેની માટે મરવા માટે તૈયાર, અને તમારો ભરોસો છે, આ તમારો ભરોસો કે સુવાર્તા તમને કંઈ પણથી નીકાળી દેશે, તમને દુનિયાની કોઈ પરવા નથી. પ્રેઝ ધ લોર્ડ. અને જુઓ આ સુવાર્તા તમને ક્યાં લઈ જશે. બાઇબલ કહે છે કે પોતાનું જીવન ખોઈ દેશે તે પામી લેશે, અને જે બચાવશે એ ખોઈ લેશે. ઘણા લોકો પોતાનું જીવન બચાવવામાં લાગેલા છે. પાસ્ટર, અમારી નોકરીમાં અમને કહ્યું કે સન્ડે ચર્ચમાં જશો તો નોકરીમાં પાછા નહીં લઈએ. વાવ. ઓ પાસ્ટર, ઘર બનાવવાનું છે, દશાંશ કેવી રીતે આપીશું અમે? વાવ. અમારે જ ખર્ચા એટલા છે, પાર્ટનરશિપ કેવી રીતે કરીશું? હજુ સુધી આ સુવાર્તા એમની સુવાર્તા નથી બની જેની માટે તેઓ બધું લગાવી દેવા માટે તૈયાર છે. એ કમિટમેન્ટ અંદરથી નથી. ઈસુ ખ્રિસ્તની સુવાર્તા કોની સુવાર્તા બનવાની છે? બોલો, મારી સુવાર્તા. કેટલા લોકો છે? બનશે તમારી સુવાર્તા? તો સુવાર્તા તો કોની વાત કરે છે? જીવનની. બોલો, સુવાર્તા અનંત જીવનની વાત કરે છે. સુવાર્તા સત્યનિષ્ઠાની વાત કરે છે. સાંભળી રહ્યા છો તમે? આપણી પાસે સત્યનિષ્ઠા છે, આપણી પાસે સમાધાન છે. તો સત્યનિષ્ઠાનો અર્થ શું છે? પરમેશ્વરનો સ્વભાવ, પરમેશ્વરનું સત્ય આપણી પાસે એ છે. તમે બીજાઓને આ સમાધાન આપી શકો છો. પ્રેઝ લોર્ડ. એ નહીં કે કેવળ પાસ્ટરે સમાધાન આપવાનું છે, તમારે પણ સમાધાન આપવાનું છે. જાઓ, બીજાઓને જણાવો. ઓ, કોઈના કુટુંબમાં મુશ્કેલી છે તો ઓ બહેન, પ્રાર્થના કરો, પરિવારમાં મુશ્કેલી સારી થઈ જશે. પહેલા તમે પોતે કરો, જો તમારા ઘરમાં શાંતિ આવશે. કેમ કે આ સુવાર્તામાં સમાધાન છે. બાળકોને કેવી રીતે આગળ વધારવા, લગ્ન કેવી રીતે ચલાવવું, નોકરીમાં કેવી રીતે આગળ વધવાનું, આ બધી વસ્તુનું સત્યમાં છે. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. ત્રીજું છે, બોલું છે, સુવાર્તા શેની વાત કરે છે? અનંત જીવનની. બીજું, સુવાર્તા શેની વાત કરે છે? સત્યનિષ્ઠાની. ત્રીજું છે, સુવાર્તા વાત કરે છે મસીહની પ્રબળતાની. આ સુવાર્તા પ્રબળતાની વાત કરે છે. તો તમારે પ્રબળ બનવાનું શીખવું પડશે. આ સુવાર્તા પ્રબળતાની વાત કરે છે. તો આપણે ભોળા છે, દીન છે, પણ કમજોર નથી. પ્રેઝ લોર્ડ. સમજમાં આવી રહ્યું તમને? તમારે શું બનવાનું શીખવું પડશે? પ્રબળ બનવાનું. બીમારી પર પ્રબળતા, ગરીબી પર પ્રબળતા, શેતાનો ઉપર પ્રબળતા. તમે નથી હોઈ શકતા જેની પાસે પ્રબળતા નથી. તમારે પ્રબળતા શીખવાની છે, અને પ્રબળતાનો અભ્યાસ કરવામાં આવે છે. પ્રેઝ લોર્ડ. બોલો, પ્રબળતાનો અભ્યાસ કરાય છે. તમારે તમારી પ્રબળતાનો અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલા તમારી પ્રબળતાનો અભ્યાસ કરો છો તમારા શરીર ઉપર, કે તમે બીમાર પડવાનું બંધ કરી દો છો, તમે બીમારીને કંટ્રોલ કરો છો, તમે તમારા શરીર પર કોઈ ફોડા મચ્છર લાગવા દેતા નથી. પ્રબળતા છે એ, તમારા શરીર પર તમારે પ્રબળતા લેવાની છે કે કોઈને બીમારી નથી થઈ શકતી, કોઈ દર્દ નથી રહી શકતું, કોઈ શરદી ખાંસી દર્દ નથી રહી શકતું, કોઈ પેટ દર્દ નથી રહી શકતું. આ અભ્યાસ કરવાનો છે તમારે. પ્રેઝ લોર્ડ, હાલેલુયા. પછી તમારે પૈસા ઉપર પ્રબળતા લેવાની છે કે તમે ગરીબ નથી થઈ શકતા, તમારી પાસે પૈસાની કોઈ અછત નથી હોઈ શકતી. બિઝનેસ પોતાની જગ્યાએ છે, પ્રબળતા પોતાની જગ્યાએ છે. વિચારો કે જે પૈસા તમારા જીવનમાં આવશે કેવળ બિઝનેસથી આવશે, કેવળ તમારી નોકરીથી આવશે, તમે ખોટું વિચારી રહ્યા છો. ઈસુ ખ્રિસ્ત પણ આવું વિચારતા હતા. ઈસુ ખ્રિસ્તે ટેક્સ આપવાનો હતો, નહોતો આપવાનો.
તો ટેક્સ વાળા આયા, ઓ ઘણા દિવસથી પાછળ પડ્યા છે, નો ઓ તમારા સીટ ટેક્સ નથી આપી રહ્યા. પિત્તરે કહ્યું કે આ ટેક્સનું લફડું વધી ગયું છે, શું કરીએ? પહેલા તો ઈસુ ખ્રિસ્ત ટેક્સ કોને આપવો જોઈએ, ઘરવાળાએ કે બહારવાળાએ? ઈસુ ખ્રિસ્તને ખબર હતી આ દુનિયા સમજવાળી નથી, તો એ કહ્યું કે ચલો આપણે ટેક્સ આપીએ છીએ. પિત્તરને લાગ્યું ઓ શેઠ માની તો ગયા ટેક્સ આપવા માટે, પણ શેઠ પાસે કઈ છે નહીં, ટેક્સ ક્યાંથી આપશે? શેઠ કોઈ ધંધો નથી કરતા કે ના નોકરી કરે છે, શેઠ પૈસા ક્યાંથી આપશે? ઈસુએ કહ્યું કે તું જા અને મછલીને મોડામાંથી સિક્કો નીકાળ અને મારો ને તારો ટેક્સ આપી દે. કયો બિઝનેસ ઈસુ ખ્રિસ્ત કરતા હતા? કઈ નોકરી ઈસુ ખ્રિસ્ત કરતા હતા? જો આ સત્ય છે તો આ તમારા જીવનમાં પણ સત્ય હોવું જોઈએ. એવું ન થવા દો કે જે ઈસુ ખ્રિસ્તના જીવનમાં સત્ય હતું તમારા જીવનમાં સત્ય નથી. તમારે પ્રબળતા રહેવી પડશે, કેમ કે આ સુવાર્તા એ તમને જીવન આપી શકે છે, પ્રબળતાનું જીવન. ચાલો કોઈ ચાર દિવસ બરાબર કામ કરશે, પાંચમા દિવસ ફરી દિમાગ ફરી જશે, ઓ નહીં મારા દિમાગમાં ટેન્શન આવી ગયું. ટેન્શન આવી ગયું? કેમ આવી ગયું ટેન્શન? ઓ બહુ સ્ટ્રેસ છે પાસ્ટર, સ્ટ્રેસ છે. હું તમને સ્ટ્રેસની ડેફિનેશન આપી દઉં. કેટલા લોકો સ્ટ્રેસ શબ્દ સાંભળ્યો છે? ઘણા લોકો સ્ટ્રેસ બોલી બોલીને સ્ટ્રેસ લઈ લે છે. ઓ બહુ સ્ટ્રેસ છે, બહુ સ્ટ્રેસ છે, બહુ સ્ટ્રેસ છે. સેલ ચલાવવાનો સ્ટ્રેસ છે, પાર્ટનરશિપ આપવાનો સ્ટ્રેસ છે, ઓ ઘણો સ્ટ્રેસ છે. જો આ સ્ટ્રેસની ડેફિનેશન તમને ખબર હશે, તમે હેન્ડલ કરી શકશો. તમે ડેફિનેશન આપતી કેટલા લોકો સાંભળવા તૈયાર છે? નો સ્ટ્રેસ, પહેલા ઇંગ્લિશમાં બોલું છું પછી હિન્દીમાં બોલું છું, તો સ્ટ્રેસ પરસીવ્ડ ઇનએબિલિટી ટુ ઓવરકમ અ સિચ્યુએશન ઓર ચેલેન્જ. સ્ટ્રેસ શું છે? એની લીધેલી અયોગ્યતા એક સ્થિતિ, એક ચુનૌતી કે પછી એક ચુનૌતીને સંભાળવાની અને તેની પર જીતવાની, આ સ્ટ્રેસ છે. ચલો ખુરશી ઉઠાવી લો. સ્ટ્રેસ થયો તમને? કેમ કેમ નથી થયો સ્ટ્રેસ તમને? આ તો હું કરી જ શકું છું. સ્ટ્રેસ થયો તમને? હા, તો હું તમને આ ઉઠાવી લઉં. હલવા માટે કેટલો ટાઈમ લાગે છે જો તમે રિએક્શન જુઓ. ખુરશી ઉઠાવવાનું કહું, તમે ઉઠાવ, હજુ વધ્યા પણ નથી આગળ, હજુ પણ વિચારી રહ્યા શું કરવું, કેમ કે તમને ખ્યાલ હતો કે હું એને હલાવી શકીશ કે નહીં, એમની એક્શન શું છે, હજુ તેઓ હલ્યા નથી, કેમ કે તેમને લાગે છે કે આ હલવાનું નથી. અને જ્યાં સુધી તેઓ તેની આગળ ઉભા રહેશે શું વધતું જશે? સ્ટ્રેસ, કેમ કે તેમણે માની લીધું છે કે તેઓ આને એમને નહીં કરી શકે. તો જ્યારે તમે માની લે છે કે હું નહીં કરી શકું, ત્યારે સ્ટ્રેસ આવવાનું શરૂ થઈ જશે. પ્રેઝ ધ લોર્ડ. ત્યારે શું જ્યારે તમે કરી શકો છો? ત્યારે શું જ્યારે તમે કરી શકો છો? આગળ વધીને પ્રયત્નો તો કરો, બધા તમે કરી પણ લો, હલાવી લો, ક્યાં શું બધા તો હલી પણ જાય તમારાથી. ઓ હલી ગયું, પ્રેઝ ધ લોર્ડ, વિચાર કરીને જુઓ, હલી ગયું, થેન્ક યુ, હલી ગયું. જ્યાં સુધી ન હલાવતા હંમેશા તમે અંદર ડર રહેતો કે ખબર નહીં તેને હલાવી શકશે કે નહીં. નેક્સ્ટ ટાઈમ જયારે અમે કહ્યું એને હલાવો, આ નહીં, અરે તેઓ પોતે હલી રહ્યા છે. પહેલી વાર તમને પ્રયત્ન નહોતો કર્યો, પહેલી વાર તમે લડાઈ લડી નથી, એટલા માટે ડર તેમની અંદર બેસવાનો શરૂ થઈ ગયો. ઓ આ મારાથી નહીં થાય, આ મારાથી નહીં થાય. અને ફરીથી એ સ્થિતિ આવે છે, એમની અંદર ફરીથી એ જૂનો ડર હશે, અરે ઓ મારાથી નહીં થાય, ઓ મારાથી નહીં થાય. બો અને એમને ખબર છે, દરેક સન્ડે ખબર હશે ખુરશી પર બેસે અને દરેક સન્ડે હું તમને કહેવાનું છું અને હલાવો, તેઓ ખુરશી બદલવાનું શરૂ કરશે. તેઓ કહેશે મને ખૂણામાં બેસાડજો. પ્રેઝ ધ લોર્ડ. એ થવાનું છે ને. સ્ટ્રેસ શું કરે છે? એમની એક્શનને બદલી રહ્યો છે. પહેલી સીટ પરથી તેઓ છેલ્લી સીટ પર પહોંચી જશે, જ્યારે કઈ છે જ નહીં. બસ એમણે એ માની લીધું છે કે એમનાથી આ થવાનું નથી અને એ સ્થિતિથી તેઓ ભાગી રહ્યા છે, ભાગી રહ્યા છે અને ભાગી રહ્યા છે. અને તેમના દિમાગમાં શું પેદા કરી રહ્યા છે? સ્ટ્રેસ. હું અત્યારે જોઈ શકું એમનો ચહેરો ઘણો સારી રીતે કે તેઓ હલાવીને આવ્યા છે. પ્રેઝ ધ લોર્ડ.
આગલા સન્ડે અમને કહો ફરીથી હલાવો, જેવી રીતે કુર્સી માટે ગયા તેવી રીતે આની માટે પણ આવી જશે. આ સ્થિતિ તેમને સ્ટ્રેસ નહીં આપે, પ્રેઝ ધ લોર્ડ, આપી શકશે. પણ જો તેઓ આજે તેને નહીં હલાવતા તો આ સ્થિતિ હંમેશા તેમને સ્ટ્રેસ આપશે. આ છે સ્ટ્રેસ, માની લીધેલી અયોગ્યતા. શું છે? પવિત્ર આત્મા તમને કદી નહીં કહે એ કામ કેવી રીતે કરવાનું જે તમે કરવા નથી માંગતા. પવિત્ર આત્માને ખબર છે તમે કરવા ઈચ્છતા ઈચ્છો છો કે નથી કરવા ઈચ્છતા. પવિત્ર આત્માને ખબર છે. પવિત્ર આત્મા તમને એ સમાધાન નહીં આપે જે ચુનૌતી તમે લડવા તૈયાર નથી. પ્રેઝ ધ લોર્ડ. હા હા, સાચું છે કે નહીં? કેટલા લોકો છે, મારો તમારું બાળક કે છે આજથી હું સ્કૂલ નહીં જાઉં, તમે એની સ્કૂલ ફીસ આપશો? જ્યારે સ્કૂલ જવા માટે તૈયાર નથી, તમે એની ફીસ કેમ આપો? જો તમે મોટા કામ કરવા માટે તૈયાર નથી તો પવિત્ર આત્મા તમને કેવી રીતે શીખવશે મોટા કામ કરવા? પહેલા તમારે મન બનાવવું પડશે કે તમે મોટા કામ કરવા માંગો છો, પછી પવિત્ર આત્મા તમને જણાવશે મોટા કામ કેવી રીતે કરવાના છે. ઓ પાસ્ટર, અમને સમજવા નથી આવતું, તમે હજુ સુધી કરવાનું મન નથી બનાવ્યું. જે દિવસ તમારે કરવાનું મન બનાવી લેશું એ દિવસ તમને સમજમાં પણ આવશે કેવી રીતે કરવાનું છે. અમને ખબર છે અમે શું કહી રહ્યા છીએ. મારું માનું તો હું દેશ બદલું, પ્રભુએ રસ્તા બતાવ્યા, હુકમ આવી રીતે કર, બદલી રહ્યા છીએ. કેમ કે બદલવાનું મન હતું, બદલવાનું મન છે, પણ જયારે બદલવાનું મન જ નથી, જે રસ્તા પર તમારે જવું જ નથી એ રસ્તો તમને કોઈ કેમ બતાવે? પ્રેઝ ધ લોર્ડ. સાચું છે કે ખોટું છે? ઘણા વાર લોકો છે મને નથી સમજમાં આવી રહ્યું, પહેલા ચાલવાનું મન બનાવો પછી સમજમાં આવશે. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. યહોશુની સામે યરીખો હતું, શું હતું? હતું કે નહીં? જ્યાં સુધી યહોશુઆએ મન ન બનાવ્યું કે યરીખોને હરાવવાનું છે ત્યાં સુધી પરમેશ્વરે યહોશુઆને ન કહ્યું શું કરવાનું છે. જ્યાં સુધી મૂસાએ મન ન બનાવ્યું કે આ સમુદ્ર સાથે કંઈક તો કરવું પડશે ત્યાં સુધી પરમેશ્વરે ન કહ્યું કે આ સમુદ્રને બે ભાગમાં કેવી રીતે વહેંચવાનો છે. વિચાર કરો, મૂસા ઉભો હતો સમુદ્રની આગળ, તેની સાથે 60 લાખ લોકો હતા. મિશ્રની સેના તેમની પાછળ પાગળ કૂતરાઓની જેમ મારવા માટે પાછળ પડી હતી. આ લોકો તેમના બાળકોને મારીને આવ્યા હતા, નાના મોટું કામ નથી કરીને આવ્યા, નથી આવ્યા, નદીનું પાણી લાલ કરીને આવ્યા હતા, સાપ બિચ્છુ દેડકા આવ્યા હતા, અને છેલ્લે પછી બાળકોને જ મારીને આવ્યા હતા. એ પેલા લોકો ભરેલા હતા ગુસ્સાથી કે બેટા આજે મળી જાવ, તમારા આંતરડા કાઢી નાખી. અને આમાંથી કોઈને દંડો ચલાવવા પણ આવડતું નહોતું, કેમ કે આ બધા કોણ હતા? ભરવાડ. એમનું કામ શું હતું? ભરવાડનું કામ. કેટલા લોકોને ખબર છે મિશ્રમાં ઈસરાયલીઓ મિશ્રની બહાર રહેતા હતા, એમને શહેરમાં એન્ટ્રી નહોતી. ત્યારે જેનો સતાવ શરૂ થયો ત્યારે શું કરી રહ્યા હતા? તેઓ માટી વગર ઈંટો બનાવી રહ્યા હતા. તેમના આખા કુટુંબમાં કોઈને લાકડી ચલાવતા પણ આવડતી નહોતી. તો ભલે તેઓ 60 લાખ લોકો હતા પણ શું હતા? એક એક તલવારથી મરવાને લાયક. બસ ઊભા કરીને તલવાર ફેરી તો બધા મરી જશે. આટલી મોટી મુશ્કેલી તેમની સામે હતી પણ મૂસાને સ્ટ્રેસ નહોતો. પ્રેઝ ધ લોર્ડ. મૂસાને ખબર હતી કંઈક તો થશે. મૂસાએ શું કરી? પ્રાર્થના. હાલેલુયા. આ સુવાર્તા, પડોશીને કહો આ સુવાર્તા, મારી સુવાર્તા, મારી સુવાર્તા, મારી સુવાર્તા. હું જયવંતથી વધારે છું. મેં કંઈ પણ કરી શકું છું, અસંભવને સંભવ કરી શકું છું. હું પ્રબળતાનું જીવન જીવી રહ્યા છું. તો મારે કયું જીવન જીવવાનું છે? પ્રબળતાનું જીવન. ઉઠાવો તમારા હાથ, કરો અન્ય ભાષામાં પ્રાર્થના, કરો અન્ય ભાષામાં પ્રાર્થના, બોલો અન્ય ભાષાઓમાં. પ્રેઝ ધ લોર્ડ, હાલેલુયા. બોલો, હું જયવંતથી મોટો છું, હું જયવંતથી મોટો છું, હું સઘળું કરી શકું છું, હું સઘળું કરી શકું છું. એ મસીહ દ્વારા જે મજે સામર્થ આપે છે. હું જયવંતથી મોટો છું. परमेश्वर का धन्यवाद देना चाहती हूँ, अवपाशा क्रिश का, अवपाशा अजय अग्रवाल सर का,
जिन्होंने वचन को सिखाया और ऑनलाइन मीटिंग चालू किया। ये बहन ने 6 साल से परमेश्वर में विश्वास किया, तो ये बहन ने पूरी तरह से संडे के चर्च में आती थी और बुधवार के मीटिंग में आती थी और सेल में भी आती थी। तो इनके घर वालों ने इसे इन्हें ज़्यादा तंग किया, ज़्यादा परेशान किया, तो इन्होंने पूरी गहराई के साथ हिम्मत बानी, ढाढ़स बानी कि बल्कि जात धर्म नहीं बल्कि परमेश्वर ने मेरा जीवन बदला। और इनके घर का सारा सामान इनके घर वालों ने फेंक दिया, यहाँ तक इनको खाना नहीं बनाने देते थे, घर में रहने नहीं देते थे, दिन के दिन पेड़ों के नीचे बाहर ऐसे अपना समय बिताते थे। लेकिन परमेश्वर में हार नहीं मानी, क्योंकि इन्हें पता था कि सच्चाई, इन्हें पता था कि परमेश्वर एक ना एक दिन मुझे, मेरे साथ जो भी करेगा अच्छा ही करेगा, बुरा काम मेरे साथ परमेश्वर कभी नहीं कर सकता, क्योंकि मेरा यहवा सच्चा खुदा है। तो ये बहन पूरी तरह से अपना मीटिंग देखती रही, अपने साथ अपने अंदर विश्वास में बनी रही। और आज बहन पूरी तरह से अपने जनरल स्टोर को खोल करके, अपने दुकानों को खोल करके से पास्टर सिखाएं बिजनेस के बारे में। तो इन्होंने वो भी वचन लगा अपने जीवन में कि पास्टर सर ने जो सिखाया है वचन, उसे अपने जीवन में एक न एक दिन लगाती रही। और आज बहन जनरल स्टोर खोल करके अच्छी सी इनके दुकानों में बिजनेस हो रही है, इनके बिजनेस में बढ़ोतरी हो रही है। इसलिए परमेश्वर का धन्यवाद देना चाहती है, अपने जीवन में बहुत खुश है, बहुत खुश है। इसलिए हर ये भाई बहन को ये बताना चाहती है अपनी गवाही कि मेरे साथ बहुत बुरा काम हुआ था, बहुत बुरा काम हुआ था, लेकिन परमेश्वर ने मुझे कहाँ से कहाँ चुन के लाया। आज ये अपने जीवन, अपने पति के साथ, अपने पूरे परिवार का साथ और अपने बच्चों के साथ, अपने बिजनेस के साथ बहुत खुश है। इसलिए परमेश्वर का ये धन्यवाद देना चाहते है, खास करके अपने पाशक अजय अग्रवाल सर का, जिन्होंने चुन चुन के वचन सिखाया और बताया और कहां से कहां अंधकार से प्रकाश में लाया, उनके लिए धन्यवाद देना चाहती हैं। आई लव यू सर, थैंक यू सर। जो तुम पहली बार आया छो तो हमें तुम्हारा स्वागत करवा मांगी छे, उबा थई सको जो तुम पहली बार आया छो, तो जोर थी ताड़ी वगाड़ी सब बधाई माटे, વધુ જોરથી તાળી વગાડી શકીએ છીએ। થેન્ક યુ। આ પ્રાર્થનાને મારી પાછળ કરો, તમારી આંખો બંધ કરી લો, આંખો બંધ કરો જેથી આનંદ જીવન તમારી પાસે આવે, કેમ કે પુત્ર નથી તો આનંદ જીવન પણ નથી, બરાબર છે? આ પ્રાર્થના કરશો તો પુત્ર તમારી અંદર આવશે અને તમારી પાસે આનંદ જીવન પણ આવી જશે। તમારી આંખો બંધ કરી લો અને આ પ્રાર્થનાને તમારી મારી પાછળ હૃદયથી વિશ્વાસ કરીને બોલો। બોલો, હે પરમેશ્વર, હું વિશ્વાસ કરું છું ઈસુ ખ્રિસ્તમાં, જીવિત પરમેશ્વરના પુત્રમાં। હું વિશ્વાસ કરું છું કે તે મને બચાવવા માટે વધસ્તંભ પર મર્યા અને પરમેશ્વરે તેમને ત્રીજે દિવસે મૃત્યુમાંથી જીવતા કર્યા અને તેઓ આજે સદા માટે જીવિત છે। હું આજે પ્રભુ ઈસુને બોલાવું છું મારા જીવનમાં, મારા પ્રભુ બનવા માટે, મારા સ્વામી બનવા માટે। આજથી હું પરમેશ્વરની સંતાન છું, આજથી હું બચાઈ ગયો છું। ધન્યવાદ પરમેશ્વર મને બચાવવા માટે, પ્રભુ ઈસુના નામમાં આમીન। વાહ, જોરથી તાળી બજા સકતે હૈ મિલકે લિયે। અગર આપને યે પ્રાપ્તિ કી હૈ તો આજ સે આપ પરમેશ્વરની સંતાન ઓર આપકે અંદર અનંત જીવન હૈ। આદર અને સન્માન સાથે આપણી ભેટ, આપણા દશાંશ, આપણી પાર્ટનરશિપ આપવાના છે, ધન્યવાદ સાથે કરો। પરમેશ્વર જે તમને આપ્યું એ કદાચ તમે પૈસાથી ખરીદી પણ ના શકો, પ્રેઝ ધ લોર્ડ, જે પરમેશ્વર તમને મુફ્તમાં આપી દીધું છે, એ શું છે? આનંદ જીવન। તો તમે આભારી હૃદય સાથે પ્રભુને તમારી ભેટ આપો, તમારા દશાંશ। ધન્યવાદ આપે છે પ્રભુ, આ તમે અનુગ્રહ અને અવસર અમને આપ્યો બુદ્ધિ અને જ્ઞાન આપવા માટે, ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ આ અવસર આપવા માટે, જેમ આપ્યું છે તેની વૃદ્ધિ પામેલી ફસલ અમારી પાસે તેજીથી આવી રહી છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત નામમાં। તમારા વચનો દ્વારા અમે આ ભેટો ઉપર તમારી આશીષોનું આહ્વાન કરીએ છીએ, વૃદ્ધિના નિયમને બોલીએ છીએ રાજ્યના વિસ્તાર માટે। પ્રભુ પ્રાર્થના કરું છું દરેક વ્યક્તિ જેણે પોતાનો દશાંશ આપ્યો છે
પાર્ટનરશિપ આપી છે આ અઠવાડિયા માટે. તેઓ મોટી સાક્ષી સાથે પાછા આવશે પ્રભુ યેસુ ખ્રિસ્તના નામમાં. પૈસા કમાવા માટે નવા દરવાજા, નવા આઈડિયાઝ તેમની પાસે આવી રહ્યા છે પ્રભુ યેસુ ખ્રિસ્તના નામમાં. તેઓ મલ્ટીનેશનલ બિઝનેસીસ ઉભા કરી રહ્યા છે પ્રભુ યેસુ ખ્રિસ્તના નામ. તેમાંથી અરબપતિ કરોડપતિ પેદા થઈ રહ્યા છે પ્રભુ યેસુ ખ્રિસ્તના નામમાં. ઓ ધન્યવાદ પ્રભુ, ધન્યવાદ, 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 ધન્યવાદ આપે છે પ્રભુ. અને આ પ્રાર્થનાને પ્રભુ યેસુ ખ્રિસ્તના નામમાં માંગીએ, આમીન, હાલેલુયા. તો ઉભા થઈશું, આપણે પ્રભુનો આભાર માનીશું, પોતાના હાથ ઉઠાવીને ધન્યવાદ આપ માનો. પરમ પિતાનો પ્રેમ, યેસુ ખ્રિસ્તનો અનુગ્રહ અને પવિત્ર આત્માની સંગત આપણી સાથે સદાકાળ સુધી બની રહે પ્રભુ યેસુ ખ્રિસ્તના નામમાં, આમીન. નિશ્ચય ભલાઈ અને કરુણા સદા મારા જીવનમાં નિવાસ કરશે અને હું સદા મારા પ્રભુ ઈસુના પરમેશ્વરના જીવનમાં નિવાસ કરી પ્રભુ યેસુ ખ્રિસ્તના નામમાં, આમીન. આનંદ મનાવ વચન કામ કરે છે. Subscribe to our channel, hit the bell icon, like, comment and share. Thank you and God bless you.